નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી નવસર્જન વિદ્યાલયના ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 4 વિષય અંગ્રેજ, તેમાં આપણે યુનિટ 2 એટલે પાઠ્યપુસ્તકમાં યુનિટ 2 સમજી ગયા. હવે આપણે જોશું સ્વાધ્યાય પોથીમાં ટોપિક આપેલ છે હેવ એન્ડ હેઝ. હેવ અને હેઝ, હેવ હેઝની ખાલી જગ્યા પૂરવાની આવે એ કેવી રીતે પૂરવી, એના માટે આપણે હેવ હેઝ વિશે સમજશું, ત્યાર પછી પૂરશું. તો કે હેવ અને હેઝ તમને આપેલ છે, આ ટોપિક છે સ્વાધ્યાય પોથીનો. તેમાં તમને હેવ હેઝમાં ટુ હેવ, જો અહીંયા લખીને આપ્યું છે મેં, ટુ હેવ એટલે ની પાસે હોવું તે માલિકી દર્શાવે છે. હેવ એન્ડ હેઝ એમાં ટુ હેવ એટલે ની પાસે હોવું તે માલિકી દર્શાવે છે. હેવ અને હેઝ, હેવ હેઝ શું છે? તો કે તે બંને ટુ હેવ ક્રિયાપદના વર્તમાનકાળના રૂપો છે. શું છે હેવ હેઝ? તો કે તે બંને ટુ હેવ ક્રિયાપદના વર્તમાનકાળના રૂપો છે. તમને સ્વાધ્યાય પોથીમાં આપેલ છે. તો કે ટુ હેવ મુખ્ય ક્રિયાપદનો અર્થ થાય છે ની પાસે હોવું તે માલિકી દર્શાવે છે. હેવ એન્ડ હેઝ સર્વનામ સાથેનો ઉપયોગ આપણે કેવી રીતે કરવો તે આપણે જોશું. તો કે સર્વનામ એટલે એક વચન અને બહુવચન, સર્વનામ એક વચન, સર્વનામ બહુવચન, એના આપણે રૂપ શું આવશે એની હારે? તો કે ટુ હેવ ક્રિયાપદનું વર્તમાનકાળનું રૂપ છે એ શું એની હારે લેવાનું આવશે એ આપણે જોશું. તો કે એમાં પહેલો પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ એટલે કે આઈ, યુ અને હી, સી, ઇટ એની હારે શું શું વપરાશે તે જોવાનું છે. ને બહુવચનમાં આવશે વી, યુ અને ધેય. બહુવચનમાં આ ત્રણ આવશે, વી, યુ અને ધેય. તો કે પહેલાં એક વચન જોશું. એક વચનમાં પહેલો પુરુષને કહેવાય આઈ, બીજો પુરુષ એટલે યુ, ત્રીજો પુરુષ એટલે હી, સી, ઇટ. હી એટલે તે, સી એટલે પણ તે થાય ને ઇટ એટલે પણ તે થાય તેનું ગુજરાતી. હી એટલે શું થાય? છોકરો એટલે પુરુષ, છોકરો, સી એટલે છોકરી અને ઈટ એટલે પ્રાણી, પશુ, પક્ષી ગમે તે આવે તેના માટે શું વાપરવાનું ઈટ. તો આઈ હારે શું આવશે? તો કે આઈ હારે હેવ મૂકવાનું. શું મૂકવાનું? આઈ હારે હેવ ક્રિયાપદ મૂકવાનું. ત્યાર પછી યુ, તો કે યુ હારે પણ શું મૂકવાનું આવશે? હેવ. હી, સી અને ઈટ આ ત્રણેય હારે શું મૂકવાનું આવશે? હેઝ. હી હોય તો પણ હેઝ મૂકવાનું, સી હોય તો પણ હેઝ મૂકવાનું ને ઈટ હોય તો પણ શું મૂકવાનું? હેઝ. ત્યાર પછી આપણે જોશું સર્વનામ બહુવચન. બહુવચનમાં ગમે તેના હારે બહુવચન હોય એટલે હેવ જ મૂકી દેવાનું. વી, યુ અને ધેય. વી હારે પણ હેવ આવશે, યુ હારે પણ હેવ આવશે અને ધેય હારે પણ શું આવશે? હેવ. તો આમાં તમારે આ પ્રમાણે હેવ હેઝની ખાલી જગ્યા પૂરવાની આવશે. તો એમાં તમારે હી, સી, ઈટ એટલે કે હી, સી આપેલ હોય તો તમને ખબર પડી જશે તરત કે હી હોય તો હાલો હેઝ મૂકી દે, સી હોય તો હેઝ મૂકી દે, ઈટ હોય તો હેઝ મૂકી દે. તો આમાં તમને હી, સી, ઈટની જગ્યાએ કોઈ પણ છોકરાનું નામ, છોકરીનું નામ અથવા પ્રાણી પશુનું ગમે તેનું નામ આપેલું હોય તો પણ શું મૂકવાનું? હેઝ જ મૂકવાનું આવશે. વી, યુ અને ધેય આરે શું મૂકવાનું? હેવ. તેમાં આપણે ખાલી જગ્યા જોશું. સ્વાધ્યાય પોથીમાં આપેલી છે એ ખાલી જગ્યા આપણે અહીંયા જોશું થોડી. તો શું છે ખાલી જગ્યા? તેમાં તમને પ્રથમ ખાલી જગ્યા આપેલી છે આઈ, ખાલી જગ્યા અ બોલ. તો જો અહીંયા આવી ગયું, શું આવ્યું? તો કે આઈ, આઈ ખાલી જગ્યા અ બોલ. હવે આઈ આવ્યું એટલે તમને ખબર પડી જશે શું? તો કે આઈ આરે શું મૂકવાનું? હેવ. તો તમે એમને મૂકી દેશો શું મૂકવાનું આવશે? હેવ. આઈ હેવ અ બોલ. ત્યાર પછી બીજી ખાલી જગ્યા આપેલ છે ધ મંકી, ખાલી જગ્યા અટેલ. તો તમને એવું થશે ધ મંકી આવું તો ક્યાંય આવ્યું જ નથી. તો કે ધ મંકી આવી ગયું ક્યાં? તો કે મેં આને તમને કીધું હી, સી, ઈટ. આરે હી, સી, ઈટ નો આપેલું હોય એના સિવાયના પણ આપેલા હોય તો કે ઈટ એટલે શું કીધું મેં તમને? ગમે તે પ્રાણી, પશુ, પક્ષી ગમે તેના નામ આપેલા હોય. તો એમાં શું ઈટની જગ્યાએ આ ધ મંકી, તો શું આવ્યું? ધ મંકી પ્રાણી આવ્યું, મંકી એટલે વાંદરો. તો ઈટ વાંદરો કે કૂતરો કે એવું ગમે તે આવે ને એ શેમાં ગણવાનું આપણે? ઈટમાં. તો ધ મંકી ખાલી જગ્યા અટેલ. તો હી, સી ને ઈટ આઈને શું મૂકવાનું છે? હેઝ. તો અહીંયા આપણે શું મૂકી દઈશું? હેઝ. ત્યાર પછી આપેલ છે યુ, ખાલી જગ્યા અન એપલ. તો યુ, તો યુ આપેલ છે. યુમાં તમને ખબર છે યુ એક વચનમાં હોય કે બહુવચનમાં હોય ગમે તેમાં હોય યુ આરે શું મૂકી દેવાનું? હેવ. તો યુ હેવ અન એપલ. ત્યાર પછી આપેલ છે રામ, ખાલી જગ્યા અ પેન. રામ, રામ કેનું નામ થયું? તો કે રામ છોકરાનું નામ થયું. તો હી, હી એટલે એનું ગુજરાતી શું થાય? તે. સી એટલે પણ તે થાય. આ બધું તેનું ગુજરાતી છે. હી એટલે તે, સી એટલે છોકરી થાય, હી એટલે છોકરો થાય. તો રામ ખાલી જગ્યા પેન છોકરો એટલે રામ મારે શું આવશે? હેઝ. શું આવશે?
હેઝ, છોકરા છોકરીઓ ગમે તેનું નામ હોય તો એનારે શું આવે? હેઝ આવે. ત્યાર પછી આપેલ છે ગીતા, ખાલી જગ્યા અ પેન્સિલ. તો ગીતા આવ્યું, ગીતા કેનું નામ છે? છોકરીનું નામ છે. તો અહીંયા તમને કીધું ઈ સીટ ગમેતી હોય તો શું મૂકી દેવાનું? હેઝ. ગીતા હેઝ અ પેન્સિલ. ત્યાર પછી છઠ્ઠી ખાલી જગ્યા આપેલ છે યુ, ખાલી જગ્યા અ ચોક. તો શું આવશે? યુ આરે તો ખબર જ છે, શું આવે યુ આરે? હેવ, એચ એ વી ઈ, હેવ એટલે પાસે. આઈ, ખાલી જગ્યા અ ડસ્ટર. આઈ એટલે શું આવશે? આઈ યુ હી સી ઇટ. આ બધું જોયું, એમાં આઈ આરે શું આવશે? હેવ. આઈ હેવ અ ડસ્ટર. ધકાવ, ખાલી જગ્યા ઓણસ. જો પાછું અહીંયા આવ્યું ધકાવ, અહીંયા કેમ આવ્યું છે ધ મંકી, તો અહીંયા ધકાવ આવ્યું. તો શું આવશે પ્રાણી એટલે? હેઝ. ધકાવ હેઝ હોર્ન્સ. પછી અ સ્ક્વેર, સ્ક્વેર એટલે શું થાય? ચોરસ. અ સ્ક્વેર, ખાલી જગ્યા ફોર સાઇડ. તો એની આરે પણ શું આવશે? હેઝ. એટલે તમારે એટલું યાદ રાખવાનું કે આઈ યુ વી યુ ને ધે આ બધા યારે શું આવશે? હેવ. હી સી ઈટ સિવાયના બધા આરે હેવ આવશે, ખાલી હી સી ઈટ આરે હેઝ આવશે. તો હી સી ઈટમાં છોકરો છોકરી પ્રાણી પશુ પક્ષી ગમે તે વસ્તુ આવે એ બધી શું આવશે? હી સી ઈટમાં આવશે. અ સ્ક્વેર, ખાલી જગ્યા ફોર સાઇડ, હેઝ આવશે. તો સી, ખાલી જગ્યા કપ. જો અહીંયા તમને આપ્યું છે સી, તો તમને જોઈને ખબર પડી જાય સી આરે શું આવશે? હેઝ. તો તમે તરત મૂકી દેશો સી હેઝ અ કેપ. તો આ 1 થી 10 ખાલી જગ્યા આપણે જોઈ એ તમારે, જો આમાં આઈ હારે હેવ આવે તો અહીંયા પણ આપણે આઈ હારે હેવ મૂકી દીધું. આવી રીતે પહેલાં આઈ આટલું યાદ રાખી લેવાનું. શું? તો કે આઈ હારે હેવ આવશે, યુ હારે પણ હેવ આવશે, હી સી ઈટ હારે હેઝ આવશે, વી યુ ને ધે હારે પણ હેવ આવશે. તો આપણે યાદ રાખવાનું હી સી ઈટ હારે હેઝ, એના સિવાયના બાકી બધા હારે શું આવશે? હેવ. તો આ યાદ રાખવાનું એટલે તમને ખાલી જગ્યા પૂરતા આવડી જશે. તો આ સ્વાધ્યાય પોથીની ખાલી જગ્યા છે એ તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરી નાખવાની.